नमस्कार मित्रों, हूँ निकुंज जोशी तमारुं स्वागत करूँ छूँ मारा खीजड़िया गामना वाड़ीना रसोड़ामां। मित्रों, आज आपणे खूब ज रसप्रद काठियावाड़ी वानगी बनाववाना छे। લીલી ડુંગળી સેવનું શાક સાથે સાથે પોટલી રોટલી અને હું તમને શીખવાડીશ કે કેવી રીતે આપણે બનાવીશું લીલા મરચાંનું મુરબ્બો। મિત્રો, આ વિડીયો છે એ દુકાન એપ દ્વારા સ્પોન્સર કરવામાં આવ્યો છે। હું તમને શીખવીશ કે કેવી રીતે તમે ઓનલાઈન સેલ કરી શકો છો। કોરોના આવ્યા પછી ઘણાની પથારી ફરી ગઈ છે સ્ટોરવાળાની, દુકાનોવાળાની, પણ હું તમને શીખવીશ કે કેવી રીતે તમે ઓનલાઈન વેચી શકો છો અને કમાઈ શકો છો તમારા એરિયામાં તમે જાતે માલ ડિલિવરી કરીને પણ એક મોબાઈલના એપ દ્વારા। मित्रों, सौ प्रथम આપણે આપણા શાક માટે લીલી ડુંગળી લઈ લેશું, જે સૌ પ્રથમ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવશે આપણી રેસીપીમાં। આજનું શાક છે એકદમ દેશી સ્ટાઇલમાં બનશે, કાઠિયાવાડી। મિત્રો, અમુક રેસ્ટોરન્ટમાં આ શાક મળે છે, બહુ જ ઓછી જગ્યાએ મળે છે, બધી જગ્યાએ નથી મળતું, પણ આ એક એવી રેસીપી છે જે કાઠિયાવાડની એકદમ દેશી સ્ટાઇલની રેસીપી તમે કહી શકો। ખાસ કરીને જે કાઠિયાવાડી ધાબા અને નાની નાની હોટલો હોય છે એમાં મળતી હોય છે આ ટાઈપની રેસીપી। લીલી ડુંગળી અને સેવનું શાક અને સાથે હશે પોટલી રોટલી। તો મિત્રો, સૌપ્રથમ આપણે જે આવી કઢીવાળી ડુંગળી હોય, નાની ડુંગળી હોય એ લેવી ખાસ કરીને, અને એને સારી રીતે ધોઈ લીધા બાદ હવે હું તૈયારી કરીશ આપણી જે પોટલી રોટલી હોય એને બનાવવા માટેની। તો આપણે ઘઉંના લોટમાં મીઠું નાખીને મિક્સ કરી લઈએ અને હવે જરૂરિયાત પ્રમાણે મોણ નાખી અને આપણે સારો એવો લોટ બાંધી લઈએ। મિત્રો, પાણી નાખીને આપણે આપણા લોટને છે સારી રીતે મિક્સ કરીને મસળતા જઈશું અને આપણે જોઈએ એવો લોટ બનાવી લેશું। કોઈને જો પોચો સોફ્ટ લોટ પસંદ હોય તો એ, થોડો કડક પસંદ હોય તો એ, પણ હંમેશા એક આગ્રહ રાખવો કે થોડી વાર માટે લોટ બાંધીને રાખી દેવો જેથી રોટલી સારી બને। તો આવી રીતે લોટ બંધાઈ ગયા બાદ આપણે આપણી શરૂઆત કરીશું આપણી રસોઈની। અને મિત્રો, અહીં મેં ડુંગળી લઈ લીધા બાદ હવે ટમેટાં અને મરચાં લઈ રહ્યો છું અને સાથે સાથે આપણે એને સમારવાની કામગીરી બી ચાલુ કરીશું। મિત્રો, મરચાં છે એને આપણે આવી રીતે કટિંગ કરીશું। જો આજે થોડી અલગ રીત છે, એના બીજ કાઢી નાખશું આવી રીતે ચાકાની મદદથી। જો તમે ખૂબ જ સરળ રીત છે આ બીજ કાઢવાની। બીજ કાઢી લીધા બાદ આપણે એને લાંબુ કટિંગ કરીશું મિત્રો, એકદમ લેન્થ વાઇઝ જેને કહેવાય છે એ રીતે, એટલે લાંબે લાંબે આપણે મરચાં રાખવાના છે। એવી જ રીતે હું ટમેટાં બી ઝીણા સમારી લઈશ। તો આ મિત્રો, આપણી વસ્તુ અહીંયા સમારાઈ ગઈ છે। તો મિત્રો, હવે આપણે વાત કરીશું એક એવા એપ વિશે કે જે તમને ખૂબ જ ઉપયોગી થઈ શકે છે ઓનલાઈન વેચાણ માટે। મિત્રો, આ એપનું નામ છે દુકાન એપ। ઇન્ડિયાનું બહુ જ સારામાં સારું એપ છે, મેડ ઇન ઇન્ડિયા એપ છે, 100% ફ્રી છે, જીએસટીની બી જરૂર નથી। તમે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લો એપ। પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કર્યા બાદ તમારા મોબાઈલ નંબર નાખી અને તમારા સ્ટોરને નામ આપી દો, જેવું કે મેં અહીંયા આપ્યું છે। તમે કોઈ પણ તમારા સ્ટોરનું નામ આપી શકો છો। તમારી કેટેગરી હોય એને સિલેક્ટ કરી લો અને તરત જ આવશે કે કોંગ્રેચ્યુલેશન, તમારો સ્ટોર તૈયાર છે। જી હા મિત્રો, હવે જેમ કે હું મારી વસ્તુ વેચવી હોય શાકભાજી, તો આપણે દાખલા તરીકે જોઈએ કે કોબી મારે વેચવી છે તો એના ફોટા બી છે ઓલરેડી એમાં અવેલેબલ જ છે, એનો ભાવ નાખી દઉં, એના વિશે ઇન્ફોર્મેશન નાખી દઉં અને જો મિત્રો, માત્ર ગણતરીના સેકન્ડોમાં મારું પ્રોડક્ટ બી આવી ગયું, લોન્ચ થઈ ગયું અને એને વોટ્સઅપમાં હું શેર કરી અને મિત્ર સર્કલ ગ્રુપમાં કે મારા જે એરિયા છે, મારા કસ્ટમર છે તેના સુધી હું મોકલી શકું છું। અને જેવો ઓર્ડર મને આવે એવો હું એને ખુદ જઈને અથવા તો કોઈ માણસ વડે ડિલિવરી બી કરાવી શકું છું। તો મિત્રો, ચાલો હવે રસોઈની શરૂઆત કરીએ। થોડું તેલ ગરમ કરી લઈએ આપણે અહીંયા આપણા મુરબ્બા માટે। મિત્રો, આ મુરબ્બો છે એ આપણે બનાવીશું મરચાંમાંથી, તાજો મુરબ્બો છે। મરચાંમાં આપણે ખાસ રાઈનો સ્વાદ આપીશું, તો એના માટે મેં તેલ ગરમ થઈ ગયા બાદ રાઈ આપણે લઈ લીધી છે અને નાખીશ ગોળ। અને મિત્રો, ગોળને સારો એવો ગરમ કરી લઈશું। જ્યારે ગોળ ગરમ થઈ જાય ત્યારે આપણે એમાં મરચાં નાખી દઈશું। મિત્રો, અહીંયા ગોળ બળી ન જાય ખાસ ધ્યાન રાખવી, એટલા માટે જ મેં મારી જે કઢાઈ છે એને ઉતારી લીધી છે ચૂલાથી નીચે અને જેવો મારો ગોળ ગરમ થઈ ગયો એવો મેં મરચાં નાખી દીધા તે તરત જ। અને હવે આપણે હળવાત આપણે બિલકુલ પાકવા દેશું સારી રીતે। જુઓ તમે, આવી રીતે સારી રીતે મિક્સ કરી લઈએ। પાછો મિત્રો ગોળ ઓગળશે, ચિંતા ન કરવી, અને પાણી બી છોડશે। સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ। સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યા બાદ ફરી પાછા એકવાર આને હલાવી લઈએ, મિક્સ કરી લઈએ, જેથી કરીને ગોળ છે એ મરચાંમાં ભળી જાય અને મરચાંને પાકવામાં બી મદદ કરે। જો તમે કઈ રીતે પાણી છૂટું પડી રહ્યું છે તો એને આપણે નિરાતે પાકવા દેશું, જેથી કરીને એક સારો મુરબ્બો ફોર્મ થાય એનો મિત્રો આનો। અને જો મારો મુરબ્બો તૈયાર છે, કઈ રીતે દેખાઈ રહ્યો છે, ખૂબ જ સ્વાદિષ્ટ, સુંદર અને એકદમ સિમ્પલ રેસીપી છે આ મિત્રો, પણ આને ખાશો ત્યારે તમને આનો ખૂબ જ અલગ ટેસ્ટ આવશે। તો મિત્રો, બીજી તરફ આપણે મેં ડુંગળી લઈ લીધી છે, ધોઈ ગયા બાદ આપણે એને ઉપરના ભાગ આવી રીતે કાપી અને એને સમારી લેશું। અને મિત્રો, આપણે હંમેશાની માફક અને ઉપરનો ભાગ અને નીચેનો ભાગ જે પાંદડા હોય
અને ઉપરના જે ગાંજા હોય એ અલગ રાખીશું। તો જુઓ બંને વસ્તુને મેં સમારી લીધી છે। આ રીતે પાંદડા બી અલગ રાખ્યા અને મારા ડુંગળીના જે ગાંજા હતા એ બી અલગ રાખ્યા। મિત્રો ફરી પાછી એક કઢાઈમાં હું થોડું તેલ ગરમ કરીશ। ખૂબ જ જોરદાર અને ઇન્ટરેસ્ટિંગ રેસીપી છે, તમે બી ટ્રાય કરજો, ખૂબ જ મજા આવશે। આ રીતે જ ખાજો મિત્રો, આ કોમ્બિનેશન છે એ ખાસ છે। જેવું તેલ ગરમ થાય આપણે નાખીશું થોડું જીરું। જીરું નાખ્યા બાદ આપણે જે ડુંગળીનો ઉપરનો ભાગ હતો એ નાખીને સારી રીતે સાતળી લેશું। બસ આવી રીતે હળવું આપણે એને પાકવા દઈએ થોડી વાર માટે અને હલાવતા બી રહીએ। સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ। મીઠું નાખીને ફરી એકવાર હલાવી લઈએ, મિક્સ કરી લઈએ, જેથી કરીને સારી રીતે ડુંગળી પાકી જાય। જેવી ડુંગળી થોડી પાકી જાય મિત્રો એવા આપણે નાખીશું ટમેટાં। ટમેટાં ખૂબ જ સારા એવા પ્રમાણમાં આમાં હોવા જોઈએ। ભલે આનું નામ છે લીલી ડુંગળી સેવનું શાક, આપણે મિત્રો આને ખાટું મીઠું બનાવવાનું છે, એ ટાઈપનું બનાવવાનું છે, તો એટલા માટે ટમેટાં બી ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવશે। હળદર નાખીને આપણે ફરી પાછું પકવી લઈએ 10-20 સેકન્ડ માટે, અને હળદર પાકી જાય તેવી જ આપણે લાલ મરચું નાખી દઈશું અને ફરી પાછું સારી રીતે આને પકવી લેશું। હવે હું નાખીશ થોડો કિચન કિંગ મસાલો, જેથી એક સારી એવી શાકમાં સુગંધ આવે, સ્વાદ આવે। ફરી પાછો મિક્સ કરી લઈએ। તો તમારી પાસે ગરમ મસાલો તો બી નાખી શકો છો, પણ મને કિચન કિંગ મસાલો એ લાઇટ લાગે છે એટલા માટે હું એને વાપરું છું। તો મિત્રો જ્યારે આપણે બધું ટમેટાં અને ડુંગળી પાકી જાય ત્યારે આપણે એમાં લીલી ડુંગળીના પાંદડા હોય એ નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું। જો આ રીતે એને હલાવતા રહીએ, જેથી કરીને ગ્રેવી બની જાય આપણી એક મિત્રો સારી રીતે મિક્સ થઈ જાય। અને મિત્રો પાંદડાને કેટલા પકાવે તમારા ઉપર નિર્ભર રાખશે। જો તમને થોડા કડક પસંદ હોય તો એ રીતે, ફૂલ પાકેલા પસંદ હોય તો એ રીતે, એ તમે તમારા મત મુજબ લઈ શકો છો, કોઈ એમાં ઓલું નથી। તો આ રીતે થઈ જાય ત્યારે મારી પસંદના આ છે ત્યારે હું ઉતારી લઈશ મિત્રો। તો જો આપણું લીલી ડુંગળી સેવનું શાક તૈયાર છે। આપણે ઉપરથી સેવ નાખી દઈશું। ઝીણી સેવ બી નાખી શકો છો, જાડી સેવ બી નાખી શકો, એ તમારા ચોઈસ મુજબ છે, પણ એ હંમેશા શાક ઉતારીને નાખવી। એટલે આનાથી શું છે મિત્રો કે આપણું શાક છે એ લોંદો નહીં થઈ જાય। જો તમે જરૂરિયાત પ્રમાણે સેવ નાખી દે। એકદમ સિમ્પલ અને સોબર વાનગી છે, પણ મિત્રો મને પાક્કો ખ્યાલ છે કે આ જે વાનગી છે તમને બીજી રેસીપી કરતાં અલગ સ્વાદ આપશે, કારણ કે આની જે ટેકનિક છે બનાવવાની એ થોડીક નોર્મલ આપણે જે રેસીપી એના કરતાં અલગ છે। એક તો આમાં કિચન કિંગ મસાલો છે, સાથે સેવ, ટમેટાં અને ડુંગળીનું કોમ્બિનેશન ખૂબ જ ગજબનું છે। તો મિત્રો બીજી બાજુ આપણે રોટલીની શરૂઆત કરીશું। આ રોટલી હોય છે અને પોટલી રોટલી કહેવામાં આવે છે। પોટલી રોટલી શા માટે કહેવામાં આવે છે હું તમને આગળ જતાં બતાડીશ, પણ સૌપ્રથમ આપણે એને બનાવવાની શરૂઆત કરીએ અને કઈ રીતે બનાવીએ જોઈ લઈએ। આપણે લોટ છે અને સારી રીતે મસળી લઈએ। મેં લોટ બાંધીને રાખી દીધું તો એનો મિત્રો મોટામાં મોટો ફાયદો આ કે તમારે બહુ એને મસળવામાં મહેનત ન કરવી પડે, કારણ કે જેને કણો હોય એ બધે પલળી જાય છે આફૂડા ઓટોમેટિક। થોડી વાર જો એને રાખી દો તો આપણે આવી રીતે રાખીને એને 2 ભાગમાં વહેંચી લઈશ મિત્રો હવે અહીંયા। અને આપણી જે રોટલી છે એ હું તમને જો કઈ રીતે બનાવું છું। બેઝિકલી આપણે પડવાળી રોટલી બનાવીશું, પણ અહીંયા એક છેલ્લે આપણે એને ટ્વિસ્ટ આપીશું, જેથી કરીને જે રોટલીની સોફ્ટનેસ છે એકદમ મુલાયમ બનશે અને આપણે ખાવામાં બી ખૂબ જ મજા આવશે। બીજી રોટલી કરતાં નોર્મલી આપણે બનાવતા હોય રોટલી પરોઠા એના કરતાં અલગ ટેસ્ટ દેશે, અલગ એની મજા છે। તો આ રીતે આપણે મિત્રો એના જે ગુરિંડા કહેવાય, ગુઈણા કહેવાય, એ આપણે બનાવી લીધા 2 સરખા ભાગના। હવે આપણે એને હળવળ વણી લેશું બેયને। એક સમાન આપણે મિત્રો આને રાખીશું, જેથી કરીને આપણા બે જે પડ છે એ ચોંટાડવામાં આપણે મદદરૂપ થાય। થોડું નાના મોટું હોય તો વાંધો નહીં, કાંઈ ગભરાવાની જરૂર નથી, પણ આપણે બને ત્યાં સુધી ટ્રાય કરીશું કે બે એક સમાન રહે, જેથી કરીને આપણી જે રોટલી છે એક સમાન બને, સારી બને અને સારી રીતે પાકી જાય। તો મિત્રો આવી રીતે આપણે વણી લેવાના છે 2 ભાગને, અને બીજો ભાગ વણી લે તેવી રીતે ચેક કરી શકો છો તમે। જુઓ પાછી વણવાની જરૂર પડી મને તો થોડીક હું વણી લઉં, એટલે જેથી કરીને 2 ભાગ છે એ સરખા થઈ જાય। 2 ભાગ તમારા જ્યારે સરખા થઈ જાય જો આ રીતે, ત્યારે આપણે હવે આમાં તેલ લગાડી દઈશું, અંદર મોણ લગાડી દઈશું। મોણ તો ન કહેવાય, પણ આને તેલ લગાડીને આપણે ભાગ પાડવા માટે એક મદદરૂપ જે જરૂરી પ્રક્રિયા છે એ કરીશું। તો આવી રીતે આપણે થોડું તેલ લગાડી દઈએ। જુઓ મિત્રો, તમને પસંદ હોય તો તમે ઘી બી લગાડી શકો, પણ મારા ખ્યાલ મુજબ તેલ થોડું સારું રહેશે। ઘી આપણે કારણ કે લગાડી શકીએ છીએ ઉપરથી ઘી અથવા તો માખણ, તો એટલા માટે હું તેલનો ઉપયોગ કરી છું। થોડો લોટનો છંટકાવ કરીએ જેથી 2 પડ છે એ અલગ રહે, જુદા રહે, અને સારી રીતે આને આપણે વણી લઈએ। એકદમ પાતળી, સાવ પાતળી બી નહીં કરીએ, જો એવું કરશું તો આના પડ છૂટા પડવામાં ખતરો રહેશે, તો એટલા માટે આપણે એને મીડિયમ રાખીશું। જો આ રીતે લોટ નાખીને આપણે વણી શકીએ છીએ।
મોટી થાય તો વાંધો નહીં, કંઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આને આપણે જે રીતે પીરસવાના છે મિત્રો એના માટે થોડી મોટી હોવી જરૂર છે, સાવ નાની નહીં હાલે. જો સાવ નાની હશે તો આની પર્પઝ ફૂલફિલ નહીં થાય, એટલા માટે આપણે એને થોડી મોટી રાખીશું. અને આવી રીતે આને ફેરવીને જ્યારે મિત્રો એક બાજુ વ્હાઈટ પાકવા માંડે, બીજી બાજુ બી જો આવી રીતે પકવેલું છું વ્હાઈટ, જેથી કરીને આપણે આને ફૂલાવામાં મદદરૂપ થઈ શકે અને પળ જે સારી રીતે અલગ પડી જાય. જો તમે એકને એક સાઈડથી પકવી નાખશો તો એક બાજુ બળી જશે અને બીજી બાજુ કાચું રહેશે અને એ રોટલી સારી રીતે પાકશે નહીં. તો જો મિત્રો આવી રીતે જ્યારે પાકી જાય તમારી રોટલી ત્યારે પડેના જુદા પાડીને અંદર માખણ અથવા તો ઘી તમે લગાડી શકો છો ભરપૂર પ્રમાણમાં. એ ખાસ મહત્ત્વનું છે આ રેસીપીમાં. આપણે ઘરનું વ્હાઈટ બટર છે, આપણે ઘરનું વ્હાઈટ તાજું માખણ છે એ લગાડી રહ્યો છો, ત્યારે તમે ઘી બી લગાડી શકો છો ઘી હોય તો. અને આવી રીતે સારી રીતે લગાડ્યા બાદ મિત્રો આને ભેગું કરી અને હવે હું આને જો કઈ રીતે પોટલી બનાવીશ, જેથી શું થશે ખબર છે મિત્રો, આનું જે ભેજ હોય માખણ અથવા તો ઘીનું અને જે કડક રોટલી હોય મિત્રો એ જે ભેગી થશે ત્યારે ગજબનું કોમ્બિનેશન ક્રિએટ કરશે. આપણો મુરબ્બો છે મિત્રો મરચાંનો એ રાખી દઈએ એક વાટકીમાં. જો લીલી ડુંગળી સેવનું શાક અને સાથે મિત્રો અહીંયા હું દહીં આપી રહ્યો છું. તમને જે પસંદ હોય બીજું કોઈ પણ વસ્તુ એ બી તમે આપી શકો છો, પણ આ કોમ્બિનેશન મારા મત મુજબ મને સારું લાગ્યું. ઘરનું બનેલું તાજું દહીં જો મિત્રો, તમને જો પસંદ હોય તો ઉપરથી એમાં મીઠું મરચું અથવા તો ધાણા જીરું તમારા પસંદ પ્રમાણે નાખી શકો છો, અથવા તો ન નાખવું હોય ખાલી મીઠું નાખવું હોય, મીઠું બી ન નાખવું હોય તો બી તમારી પસંદગી મુજબ તમે લઈ શકો છો. તો મિત્રો હું મારી પોટલી રોટલી બી રાખી દઉં. જો એકદમ યુનિક કોમ્બિનેશન મિત્રો, આપણી કાઠિયાવાડી ડીશ તૈયાર છે, લીલી ડુંગળી સેવનું શાક સાથે દહીં, મરચાંનો મુરબ્બો અને પોટલી રોટલી. તો મિત્રો હું આશા કરું છું કે આ રેસીપી તમને પસંદ આવી હશે. તમારા કોમેન્ટમાં અભિપ્રાય મને ચોક્કસ જણાવજો, જેથી કરીને આવીને આવી નવી રેસીપી તમારા માટે લાવતો રહું. મિત્રો હું મારા ખાવાનો આનંદ માણું છું. હું આશા કરું છું કે તમે આ વિડીયોને શેર કરશો, લાઇક કરશો અને કોમેન્ટ કરશો. જે રેસીપી તમારે ભવિષ્યમાં જોવી હશે એ ત્યાં સુધી મિત્રો જે આ દુકાન એપ છે એની લિંક હું તમને નીચે આપી દઈ રહ્યો છું, એ તમે ડાઉનલોડ કરી લ્યો અને તમે બી ઘરેથી બી કોઈ પણ વેચાણ કરી શકો છો. દુકાન હોય તો બી એનું બી રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને તમારો ઓનલાઈન સ્ટોર ફ્રીમાં બનાવી શકો છો. તો ચાલો મિત્રો ફરી મળીશું. થેન્ક યુ સો મચ. બાય બાય, ટેક કેર, આવજો.